અને એકદમ ગુલાબી થવા દઈશું. હા, આને ગુલાબી રંગની થવા દઈશું, પછી આપણે બીજી બધી સામગ્રી ઉમેરીશું. મસ્ત ગુલાબી રંગની ડુંગળી સંતળાઈ ગઈ છે, હવે એની અંદર બીજી સામગ્રી ઉમેરી દઈએ. આખું લસણ લેવાનું છે, અત્યારે 5 નંગ લઉં છું કડી. લીલા મરચા ઝીણા સમારેલા છે 1 ચમચી. અત્યારે મેં કાજુ લીધા છે, પણ તમે અડધા અડધા ક્વોન્ટિટીમાં મગજતરીના બી અને કાજુ લેવા માંગતા હોય તો પણ લઈ શકો છો. અત્યારે મેં 1 બાઉલ કાજુ લીધા છે. આનાથી ગ્રેવી એકદમ રીચ બને છે. આ દેગી લાલ મરચું છે એ ઉમેરીશું 1 મોટી ચમચી. કશ્મીરી લાલ મરચું 1 મોટી ચમચી. અને આ કોથમીરની દાંડી છે એ ઉમેરવાની છે. મિક્સ કરી દઈએ. જ્યારે સાંતળીએ છીએ ત્યારે જ મરચું ઉમેરી દેવાનું છે, એટલે પ્રોપર કલર પકડી લે. કારણ કે પાણી નાખ્યા પછી જો મસાલા કરો છો તો મસાલાનો પ્રોપર ટેસ્ટ નથી આવતો. પાણીમાં મસાલા થોડા આપણે સંતળાવા દઈએ એમાં, અને થોડા તેલમાં સંતળાવા દઈએ, બહુ જ ફરક પડી જાય. હવે અત્યારે 2 નંગ ટામેટા લીધા છે એ ઉમેરી દઈશું. મિક્સ કરી દઈએ. હવે મીઠું ઉમેરી દઈએ. સ્વાદ મુજબ મીઠું લેવાનું છે. હળદર લઈશું 1/2 ચમચી. ધાણા જીરું પાવડર 1 મોટી ચમચી. અને એમાં હવે થોડું પાણી ઉમેરી દઈશું. અત્યારે આપણે 1.5 ગ્લાસ જેટલું પાણી લીધું છે. હવે આપણે આ મસાલાને ઢાંકીને 5-7 મિનિટ માટે ઉકળવા દઈશું. હવે આપણે ચેક કરી લઈએ. તો જોઈ શકે છે મસ્ત લાલ કલર આવી ગયો છે, અને આ જે ટામેટા છે એ પણ મસ્ત ચડી ગયા છે. હવે આ મસાલાને આપણે ઠંડુ પડે એટલે ખડા મસાલા એમાંથી કાઢી લેવાના છે, અને પછી મિક્સર જારમાં મસ્ત પેસ્ટ બનાવી લેવાની છે. હવે આપણે ચોપ મસાલા બનાવી દઈએ. હવે આપણે તેલ લઈશું. 3 મોટી ચમચી તેલ લીધું છે. 1 મોટી ચમચી બટર લઈશું. હવે જીરું ઉમેરીશું. 5 ચમચી જીરું લઈશું. ચોપ મસાલા એટલે ડુંગળી અને ટામેટા ફાઇન ચોપ હોવા જોઈએ. સાંતળી લેવાની છે ડુંગળી. હવે આની અંદર બદામી રંગની ડુંગળી નથી કરવાની, ટ્રાન્સપરન્ટ ડુંગળી થઈ જાય એટલે પછી આપણે ટામેટા ઉમેરવાના છે. કારણ કે આપણને ચંકી જ જોઈએ છે, અને એ જે સ્લાઇટ માઇનોર ક્રંચ જેવું આવે ને એ પણ જોઈએ. હા, અને જ્યારે ડુંગળી બટરમાં સંતળાય છે ને ત્યારે એનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે. હા, અત્યારે જ્યારે ડુંગળી એકદમ ટ્રાન્સપરન્ટ રંગની થાય ત્યારે જ એની અંદર બાફેલા શાકભાજી ઉમેરવાના છે. તો બટર અને તેલમાં જ્યારે કોટિંગ થશે ને તો વેજીટેબલ્સ એકદમ શાઇની થઈ જશે. હા, અને સાથે આપણે મસાલા પણ એડ કરીશું તો મસાલા પણ એમાં સરસ ભળી જાય. હા, અને જ્યારે પનીરની સબ્જી બનાવો છો ત્યારે પનીર લાસ્ટમાં ઉમેરવાનું છે. કારણ કે ઓલમોસ્ટ આવી રીતે બહુ મિક્સ કર્યા કરે તો ભાંગી પણ જતું હોય છે. ભાંગી તો જાય છે, પણ પનીર ચવળ બી થઈ જાય છે. હા, હવે આપણે આની અંદર ટામેટા ઉમેરી દઈશું. ઝીણા સમારેલા ટામેટા 1 નંગ લીધા છે. ઝીણું સમારેલું લસણ છે 1 ચમચી. આદુની પેસ્ટ લેવાની છે 1 ચમચી. આ જે ચોપ મસાલો છે આપણે આનો યુઝ મલ્ટીપલ ગ્રેવીઝમાં કરતા હોઈએ છીએ, તો જ્યારે આને આપણે નો ફ્રીઝરમાં સ્ટોર કરવું હોય તો એની પ્રોસેસ શું રહેશે? એની પ્રોસેસ એ જ છે કે અત્યારે આપણે મસાલા કરી અને જે લાસ્ટ પ્રોસેસ હું બતાવીશ એ સ્ટોપ થઈ જાય, પછી તમે ઠંડુ પડે એટલે એર ટાઇટ કન્ટેનરમાં ફ્રીઝરમાં મૂકવાનું છે. હવે આની અંદર આપણે મસાલા કરીશું. દેગી લાલ મરચું 1/2 ચમચી, કશ્મીરી લાલ મરચું 1/2 ચમચી, હળદર 5 ચમચી,
ધાણા જીરું પાવડર અડધી ચમચી. હવે આની અંદર પાણી ઉમેરી દઈશું. હવે આપણે એને હલાવી લઈશું. આ 2-3 ચમચી પાણી એટલા માટે ઉમેરવાનું છે કે મસાલો બળી ના જાય. હા, હવે મેં તને હમણાં કીધું હતું કે જે પ્રોસેસ હું બતાવીશ, તો આ પ્રોસેસ છે ચોપ મસાલાને ફ્રોઝન કરવાની. પાણી તો આપણે નાખ્યું છે, પણ એ મસાલો જે હતો ખૂબ જ ગરમ હતો એટલે પાણી બળી ગયું છે અને મસાલો બળ્યો નથી. તો આ જ પ્રોસેસ હવે સ્ટોપ કરી દેવાની છે. પછી આ ચોપ મસાલો તમારે એક વાસણમાં કાઢી ઠંડો થવા દેવાનો છે. પછી એરટાઈટ કન્ટેનરમાં મૂકી અને તમે મૂકી શકો છો ફ્રીઝરમાં. એટલે આમાંથી પછી સેવ ટામેટાની સબ્જી, રેગ્યુલર સબ્જી અને પંજાબી સબ્જી બધું બની શકે છે. હા, ગ્રેવી બનાવવા માટેનું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. હવે મિક્સર જારમાં લઈને એની પેસ્ટ બનાવી દઈએ. જોઈ શકે છે મસ્ત બાર જેવી રેડ ગ્રેવી બનીને તૈયાર છે. તો ગ્રેવીનું આ ટેક્સચર હોવું જ જોઈએ, તો તમારી કોઈ પણ પંજાબી સબ્જી એકદમ ડિલિશિયસ બનશે. તો હવે આપણે આ ગ્રેવી આ પેનમાં ઉમેરી દઈશું જેમાં આપણે ચોપ મસાલો બનાવ્યો છે. ગેસ ઓન કરી દઈએ. હવે આમાંથી આપણે ગ્રેવી ઉમેરી દેવાની છે. એકદમ સ્મૂધ, એકદમ મખમલી થઈ છે. હા, ગાળવાની પણ જરૂર ન પડે. બિલકુલ નહીં. હવે આની અંદર આપણે થોડુંક પાણી ઉમેરીશું. મિક્સ કરી દઈએ. તું જોઈ શકે છે મસ્ત તેલ ઉપર આવી ગયું છે. હવે અત્યારે એક મોટો બાઉલ બાફેલી મકાઈ લીધી છે, અમેરિકન મકાઈ, એ ઉમેરીશું. બે મોટી ચમચી ક્રીમ ઉમેરીશું. કેપ્સિકમને મેં આવા લાંબા સમારી લીધા છે, એ ઉમેરી દઈશું. હા, મિક્સ કરી દઈએ. અત્યારે જેમ તમે મકાઈની સાથે કેપ્સિકમનું કોમ્બિનેશન કર્યું છે, એવી જ રીતે આપણે મકાઈની સાથે જ બીજા કસાનું કોમ્બિનેશન કરીને લઈ શકીએ. પાલક લઈ શકીએ છીએ અને પાલકના નાના નાના બોલ્સ બનાવીને લઈએ ને તો પણ ખૂબ જ મસ્ત લાગે છે. ઓકે, પંજાબી સબ્જીમાં છેલ્લે છે ને છીણેલું પનીર ઉમેરવામાં આવે છે, એના લીધે ગ્રેવી ખૂબ જ મસ્ત દેખાય છે અને ટેસ્ટ પણ ખૂબ જ મસ્ત આવે છે. તો આપણે અત્યારે પનીર ઉમેરીશું. મલાઈ પનીર લીધું છે. મિક્સ કરી દઈએ. પરાઠાની સાથે જ્યારે શાક ખાવાનું હોય તો આવી રીતનું ઘટ્ટ હોય ને તો સારું પડે ખાવામાં પણ, અને ટેસ્ટ વાઇઝ પણ આનો સ્વાદ બહુ સારો આવતો હોય છે. હા, હવે આપણે કોથમીર ઉમેરીશું, ઝીણી સમારેલી, કસૂરી મેથી, ગરમ મસાલો 5 ચમચી. મિક્સ કરી દઈએ. ગરમ મસાલો જ્યારે કોઈ પણ સબ્જીમાં તમે ઉમેરો છો તો છેલ્લે ઉમેરવાનો છે. ગેસ ઓફ કર્યા પછી એની જે સુગંધ છે અને એનો જે ટેસ્ટ છે એ પ્રોપર રહે છે, એટલા માટે. તો સબ્જી બનીને મસ્ત તૈયાર છે. તો હવે સર્વ કરી દઈએ. તું જોઈ શકે છે બહુ તેલ પણ નથી દેખાતું અને ગ્રેવી પણ પ્રોપર છે. તો હેલી મસ્ત રેસ્ટોરન્ટ સ્ટાઇલ મકાઈ મસાલા સબ્જી તૈયાર છે સૌ કરીને. તો આવી જે પંજાબી સબ્જી જ્યારે તમે ઘરે બનાવો તો આ બધી વસ્તુનું ધ્યાન રાખશો તો પ્રોપર બહાર જેવી સબ્જી બનશે. ખાલી વેજીટેબલ્સ તમારે ઉમેરવું, પનીર ઉમેરવું કે પછી તમારે તમારું મનનું શાક ઉમેરવું એ તમારા હાથમાં છે. યસ.